હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ। કેમ છો મારા વાલા મિત્રો? મજામાં ને? ફરી એકવાર આપ સૌનું આપણી ગીતા જ્ઞાન ગંગાની સંપૂર્ણ સનાતન ધર્મ ગ્રંથ પરિચય જ્ઞાન યાત્રામાં હાર્દિક સ્વાગત છે। મિત્રો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। મારા વાલા મિત્રો, આજનો ખાસ અને શ્રેષ્ઠ સંવાદ સનાતન ધર્મના ધર્મ ગ્રંથોમાંનો બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો। તો મિત્રો, આ ખાસ સંવાદનો વિશેષથી પરિચય લેતો પહેલો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ। સદગુરુના ચરણોમાં પ્રણામ કરી આજના આપણા સનાતન ધર્મના આધાર સ્તંભ 4 વેદ અને તેના 4 મહાવાક્ય ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અર્થવેદ, પ્રજ્ઞાન બ્રહ્મ, હમ બ્રહ્માસ્મિ, તત્વમસી અને અયમેવ આત્મા બ્રહ્મનો ખૂબ જ સરળતાથી, આસાનીથી આપણે પ્રથમ પરિચય પૂરો કર્યો। તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રોનો, કારણ કે દર્શક મિત્રો સિવાય સત્સંગ સંભવ જ નથી। જો શોભણનાર જ કોઈ ના હોય તો બોલનાર ક્યાંથી બોલે? તો આપનો ખરા હૃદયથી હાથ જોડીને આપનો આભાર માનું છું કે આપ સનાતન ધર્મના જિજ્ઞાસુઓ છો, ત્યારે જ હું સનાતન ધર્મનો સંપૂર્ણ ગ્રંથ વિશેનો પરિચય આપી રહ્યો છું। તો મિત્રો, આજનો વિષય સરસ છે કે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો। તો આ ગ્રંથો જ્યારે 4 વેદ એટલે કે ઋગ્વેદ એ જ્ઞાનનો ગ્રંથ છે, યજુર્વેદ એ કર્મકાંડનો ગ્રંથ છે કે પ્રથમ સૃષ્ટિની ઉત્પત્તિ વખતે વ્યક્તિઓની મતિ સૂક્ષ્મ હતી એટલે તરત જ્ઞાન પામી શકતા હતા, પછી થોડી મતિ નીચી થઈ તો એક કર્મકાંડ કર્મ કરવામાં, પછી ત્રીજો વેદ સામવેદ તો ભક્તિ અને ઉપાસનાનો ગ્રંથ છે। તો મિત્રો, અને ચોથો અથર્વવેદ। તો અથર્વવેદમાં શરીર ઉપર પ્રાધાન્યતા વાળો સમાજ પેદા થયો, કારણ કે સમાજ વધતો ગયો એમ એમ એની બુદ્ધિ સૂક્ષ્મથી સ્થૂળ થતી ગઈ, તો ફક્ત શરીર પર જ ધ્યાન આપવા માંડ્યું, તો એ વ્યક્તિ સીધો ઉપનિષદ સુધી ના જઈ શકે। એટલા માટે વ્યાસજીએ દયા કરીને વેદો અને ઉપનિષદો વચ્ચે સેતુ બંધાઈ રહે, પુલની જરૂરિયાત ઊભી થઈ। સીધા જ સૂક્ષ્મ બુદ્ધિના વ્યક્તિઓ, યોગ્યતાવાળા વ્યક્તિઓ તો સીધા ઉપનિષદમાં જઈ શકે, ઉપનિષદનું જ્ઞાન પામી શકે, પરંતુ સામાન્ય માણસ જે સંસારી થઈ ગયો એના માટે શું? તો એના માટે આ બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોનો ઉદ્ભવ થયો। તો મિત્રો, 99% લોકો આ વિશે નહીં જાણતા હોય, તો આપણે આ મુખ્ય વિષય બાદ જો કરીએ ને તો આપણી આખી સંપૂર્ણ સનાતન ગ્રંથ યાત્રા અધૂરી રહી જાય। એ ઉદ્દેશથી આજે આપણે સનાતન ધર્મના 4 આધાર સ્તંભ, 4 વેદ અને 4 મહાવાક્ય એટલે કે વેદ સંહિતાઓની યાત્રા પછી અતિ મહત્વનો ભાગ બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો બંને વચ્ચેની કડી તરીકે બાકી ન રહી જાય। અને જો આ ભાગ ન સમજીએ તો વેદોથી ઉપનિષદો સુધીની કડી તૂટી જાય અને આપણા સૌનું આધ્યાત્મિક જ્ઞાનના માળખામાં ખામી રહી જાય। તો આ ન રહી જાય એ બદલ સજાગતા રાખી અને આપણે આ કડીનો, વૈદિક કડીનો વિગતવાર પરિચય મેળવીએ। તો આ ગ્રંથનું નામ અને સામાન્ય વિગત જોઈએ કે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો એટલે શું છે? તો આ બંને ગ્રંથો વેદોનો જ એક અવિભાજ્ય હિસ્સો એટલે કે વેદ સંહિતાઓનો વિસ્તાર છે। વેદોના કાવ્યાત્મક મંત્રો ખૂબ ગૂઢ હતા, તેથી તેને સામાન્ય સાધક ન સમજી શકે, તે માટે ગદ્યમાં વિસ્તારપૂર્વક જે ગ્રંથો લખાયા તેને બ્રાહ્મણ ગ્રંથો કહે છે। અને મિત્રો, ત્યારબાદ ગૃહસ્થ જીવન પૂરું કરીને વન તરફ પ્રયાણ કરનાર વાનપ્રસ્થ
એટલે કે 51 વર્ષ પછી શાસ્ત્રમાં લખેલું છે કે ભગવાન માટે સમય આપવો, પોતાની જાત માટે સમય આપવો. તો આવા સાધકો માટે જંગલના શાંત વાતાવરણમાં જે ચિંતન કરવા માટે ગ્રંથો રચાયા તેને આરણ્યકો કહે છે. અરણ્ય એટલે જંગલ અને આરણ્યકો એટલે કે જંગલમાં રહેનાર વ્યક્તિઓ માટેના જે ગ્રંથો છે. તો મિત્રો બીજો પોઈન્ટ, આના ગ્રંથકાર પ્રગટ કરતા ઋષિ, તો આના મંત્ર દ્રષ્ટાઓ. આ ગ્રંથો પણ વૈદિક સાહિત્ય એટલે કે શ્રુતિ ગ્રંથોનો જ ભાગ હોવાથી આ પણ અપૌરુષેય પરંપરા જ ગણાય છે. પરંતુ જો કે જુદા જુદા ઋષિ કુળોએ પોતપોતાની વેદ શાખાઓના આધારે આની વ્યાખ્યાઓ કરી. જેમ કે ઋષિ મહિદાસ એતરે બ્રાહ્મણો માટે અને મહર્ષિ યાજ્ઞવલ્ક્યજીએ શતપથ બ્રાહ્મણો માટે. આમ આના મુખ્ય દ્રષ્ટા અને પ્રવક્તા આ ઋષિઓ મનાય છે. તો કઈ પરિસ્થિતિમાં, ઐતિહાસિક પરિસ્થિતિ અને ઉદ્ભવકાળની પરિસ્થિતિ આપણો ત્રીજો પોઈન્ટ. તો વેદો પ્રગટ થયા પછીના કાળમાં જ્યારે ઋષિઓએ જોયું કે સામાન્ય મનુષ્યો માટે મંત્રોના ઉચ્ચારણ પાછળનો રહસ્યમય હેતુ, યજ્ઞની સાચી વિધિ અને તેના આધ્યાત્મિક રહસ્યો સમજવા અઘરા બની રહ્યા છે, કારણ કે બુદ્ધિ ઉતરતી ગઈ, ત્યારે આ ગ્રંથોનો ઉદ્ભવ થયો. બ્રાહ્મણ ગ્રંથોએ સમાજને કર્મકાંડની વૈજ્ઞાનિક વિધિ આપી, જ્યારે આરણ્યકોએ અતિશય કર્મકાંડથી આગળ વધીને માનવ મનને અંતર્મુખી એટલે કે અંદરની તરફ ચિંતનશીલ બનાવ્યું. તો આગળનો પોઈન્ટ જોઈએ, મુખ્ય વિષય વસ્તુ, કેન્દ્રીય સિદ્ધાંત. ચોથો પોઈન્ટ, તો બ્રાહ્મણ ગ્રંથોનો વિષય વિધિ અને મીમાંસા છે કે કયો મંત્ર કયા યજ્ઞમાં કઈ રીતે અને કયા સમયે બોલવો તેનું સંપૂર્ણ ગધાત્મક માર્ગદર્શનામો છે. જ્યારે આરણ્યકનો વિષય છે કે પ્રાણ વિદ્યા, રહસ્ય અને પ્રતિકાત્મક ઉપાસના છે. જ્યારે કોઈ પણ સાધક જંગલમાં હોય ત્યારે તેની પાસે યજ્ઞ કુંડ કે હવન સામગ્રી ન હોય ત્યારે એ શું કરે? તો ત્યારે તે મનની અંદર માનસિક યજ્ઞ કેવી રીતે કરી શકે, માનસિક પૂજન કઈ રીતે કરી પોતાનું ઉત્થાન કરી શકે તેનું માર્ગદર્શન આરણ્યકોમો છે. તો આનો કેન્દ્રીય સિદ્ધાંત, તો બાહ્ય કર્મો એટલે કે યજ્ઞથી શરૂ કરીને આંતરિક જ્ઞાન એટલે કે આત્મચિંતન તરફ કેવી રીતે આગળ વધવું તે આ ગ્રંથોનો મુખ્ય સિદ્ધાંત છે. મિત્રો આગળનો પોઈન્ટ, સંવાદ શૈલી પહોંચવો. તો આ ગ્રંથોની સંવાદ શૈલી ગંભીર અને વિશ્લેષણાત્મક ગદ્યમાં છે. આમાં સનાતન ધર્મની સૌથી સુંદર અને પ્રાચીન વાર્તાઓ છે. દેવો અને અસુરો વચ્ચેના વૈચારિક યુદ્ધો, પહેલા યુદ્ધો સામે સામાન નહોતા લડાતા, વિચારો દ્વારા લડાતા. તો એમના વૈચારિક યુદ્ધો વિશેના સંવાદ, ગુરુ શિષ્ય વચ્ચેના આધ્યાત્મિક સંવાદો વાર્તાના સ્વરૂપે આ બંને ગ્રંથોમાં રજૂ કરવામાં આવ્યા છે. મિત્રો છઠ્ઠો પોઈન્ટ, આની સ્વરચના. તો વેદો સાથેનું જોડાણ કઈ રીતે છે? તો દરેક વેદના પોતાના અલગ અલગ બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો છે. તો ઋગ્વેદનો પોતાનો હેતરીય બ્રાહ્મણ, કૌશિતકી બ્રાહ્મણ આ જ નામના આરણ્યકો પણ છે. યજુર્વેદનું શતપથ બ્રાહ્મણ જે વૈદિક સાહિત્યનો સૌથી મોટો અને મહત્વનો બ્રાહ્મણ ગ્રંથ છે. અને તૈત્તરીય બ્રાહ્મણ સામવેદ, તો સામવેદનો તૌંડ્ય મહાબ્રાહ્મણ અને જૈમિની બ્રાહ્મણ આ બે બ્રાહ્મણ ગ્રંથો છે. અને અથર્વવેદના ગોપથ બ્રાહ્મણ જે અથર્વવેદનું બ્રાહ્મણ ગ્રંથ છે, પરંતુ અથર્વવેદનો કોઈ પણ આરણ્યક ગ્રંથ ઉપલબ્ધ નથી. તો મિત્રો સાતમો પોઈન્ટ, એના મુખ્ય પ્રકરણો, કથાઓનો સંક્ષિપ્ત પરિચય જોઈએ. કે એતરીય બ્રાહ્મણ, આમાં શૂનશેપની પ્રખ્યાત કથા છે જે સત્ય અને શરણાગતિનું મહત્વ સમજાવે છે. તેમાં રાજાઓના રાજ્યાભિષેકની અદ્ભુત વિધિઓ છે. પછી શતપથ બ્રાહ્મણ, તો આ અતિ ભવ્ય ગ્રંથ છે જેના 100 અધ્યાયો છે. 100 એટલે કે 100. આમાં આપણે જે જાણીએ છીએ તે જલ
પ્રલય અને મનુ મત્સ્ય અવતારની કથા, પુરુરવા ઉર્વશી આખ્યાન અને રાજા હરિશ્ચંદ્રની કથાઓ વિગતવાર આપેલી છે. મિત્રો, આરણ્યકોનો પરિચય જોઈએ તો આરણ્યકો એ બ્રાહ્મણ ગ્રંથોનો અંતિમ ભાગ છે જે સીધો ઉપનિષદ સાથે જોડાય છે. જેમ કે બૃહદારણ્યક, આ નામ ઉપર જ ખબર પડે કે આ આરણ્યક ગ્રંથ છે. સાથે સાથે સૌથી મોટું ઉપનિષદ પણ બૃહદારણ્યક છે. તો મિત્રો, આગળનો પોઈન્ટ 8મો જોઈએ કે ગ્રંથનું મહત્વના સૂત્રો અને એનો અર્થ. તો શતપથ બ્રાહ્મણ ગ્રંથનું પ્રખ્યાત સુવાક્ય છે કે વાગ વૈ સરસ્વતી. તો વાણી એ જ સાક્ષાત સરસ્વતી છે, માટે મનુષ્ય સદાય પવિત્ર અને મધુર બોલવું જોઈએ. મિત્રો, આપણે નથી કહેતા કે હિતભાષી મિતભાષી. તો આ બ્રાહ્મણ ગ્રંથનું સૂત્ર છે વાગ વે સરસ્વતી. બીજું, એતરીય બ્રાહ્મણ ગ્રંથનું કલ્યાણકારી સૂત્ર છે કે ચરેવેતી ચરેવેતી. આપણે સાંભળ્યું હશે કે આગળ વધી જાઓ. તો ચાલતા રહો, આગળ વધતા રહો. જે બેસી જાય છે તેનું નસીબ બેસી જાય છે, જે ઊભો થાય છે તેનું નસીબ ઊભું થાય છે, અને જે સતત પુરુષાર્થ કરે છે તેનું ભાગ્ય પણ આગળ ને આગળ ચાલતું રહે છે. તો મિત્રો, 9મો પોઈન્ટ વ્યવહારુ દ્રષ્ટાંતો અને કથાઓ. તો આપણે જોયું કે મત્સ્ય અવતાર અને રાજા મનુનું દ્રષ્ટાંત જે શતપથ બ્રાહ્મણમાં આવે છે કે એકવાર સૂર્યપુત્ર મનુ સવારે અર્ધ આપી રહ્યા હતા સૂર્યનારાયણને, ત્યારે તેમની અંજલિમાં એક નાની માછલી આવી. માછલીએ વિનંતી કરી કે મારું રક્ષણ કરો, મોટા જીવો મને ખાઈ જશે. ત્યારે મનુએ તેને કમંડળમાં નાખી, પછી થોડી મોટી થતી ગઈ તો કમંડળમાંથી કુંડમાં નાખી, કુંડમાંથી મોટા સરોવરમાં નાખી, અને એ માછલી વધતી જ ગઈ. અંતે મનુ રાજાએ તેને સમુદ્રમાં મૂકી. તો માછલી મોટી થતી ગઈ. તેને મનુને ચેતવણી આપી કે ટૂંક જ સમયમાં પૃથ્વીમાં પ્રલય આવવાનો છે. આપ એક મોટી નાવ તૈયાર કરી રાખો. આ પ્રલયના સમયે તમે એ નાવ મારી પૂંછડી સાથે જોડી દેજો, હું તમને સલામત સ્થળે લઈ જઈશ. તો મનુ મહારાજે મોટી નાવ બનાવી, અને જ્યારે પ્રલય આવ્યો ત્યારે તે દિવ્ય મત્સ્ય મનુની નાવને હિમાલયના શિખર એટલે કે નાવ બંધન સુધી સુરક્ષિત પહોંચાડી, જેનાથી સૃષ્ટિ બચી ગઈ. તો આ દ્રષ્ટાંત દર્શાવે છે કે નાના કે અસહાય જીવો પર પણ દયા રાખવાથી સમય આવતો એ જ દયા આપણું રક્ષણ કરે છે. તો મિત્રો, આનો 10મો પોઈન્ટ વૈજ્ઞાનિક અને દાર્શનિક દ્રષ્ટિકોણ. તો ખગોળ અને ભૂગોળ વિજ્ઞાન. તો શતપથ બ્રાહ્મણમાં પૃથ્વી ગોળ છે. સૂર્યને કેન્દ્રમાં રાખીને સૂર્યની આસપાસ પૃથ્વી ફરે છે તેના સ્પષ્ટ સંકેતો છે. સાથે સાથે વર્ષના દિવસો, મહિનાઓ અને ઋતુઓનું ગણિત પણ અત્યંત વૈજ્ઞાનિક રીતે આ બ્રાહ્મણ ગ્રંથોમાં લખેલું છે. પછી માનસિક મનોવૈજ્ઞાનિક. તો આરણ્યક ગ્રંથોમાં આપણું શરીર જ એક યજ્ઞશાળા છે. આ આપણી પોચ જ્ઞાનેન્દ્રિય એ સમિધા એટલે કે લાકડો છે. પ્રાણ એ યજ્ઞ છે, અને એમાં હોમાતી વસ્તુ, હોમની ક્રિયા, આંતરિક હોમ એટલે પ્રાણાગ્નિ હોત્રનું વિજ્ઞાન આજના સમયનું સર્વોચ્ચ મનોવિજ્ઞાન છે. મિત્રો, 11મો પોઈન્ટ વર્તમાન સમયમાં આની ઉપયોગિતા શું? તો જીવનમાં સંતુલન એટલે કે કર્મથી જ્ઞાન તરફની ગતિ. આજના દોડધામ ભરેલા યુગમાં આ ગ્રંથો શીખવે છે કે ઉંમરના એક તબક્કે એટલે કે ગૃહસ્થ જીવનમાં બહારના કાર્યો અને કમાણી જરૂરી છે. કુટુંબનું ભરણ પોષણ કરવું જરૂરી છે. કુટુંબના વ્યવહારો કરવા જરૂરી છે. તો આ બ્રાહ્મણ ગ્રંથોની વાત છે. પરંતુ જીવનનો ઉત્તરાર્ધમાં થોડો સમય એકાંતમાં બેસીને પોતાની આત્માની ખોજ, ઈશ્વરની ખોજ પણ એટલી જરૂરી છે, જે આરણ્યકો ગ્રંથો શીખવે છે. પ્રકૃતિ સાથેનું જોડાણ. તો આરણ્યકો આપણને પ્રકૃતિ, જંગલ, એકાંતની કિંમત સમજાવે છે, જે આજના કોન્ક્રીટના જંગલમાં રહેતા એટલે કે મકાનોમાં રહેતા માણસને માનસિક શાંતિ આપી શકે છે. એટલે મહિનામાં
વર્ષમાં એકાદ મહિનો કેમ જવાનું શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે એકાંતમાં તમે જતા રહો. તો આ શાંતિની ખોજ માટે છે. મિત્રો 12મો પોઈન્ટ, મુખ્ય ટીકાઓ અને ભાષ્યો. તો આરણ્યકો અને બ્રાહ્મણ ગ્રંથો ઘણા છે. આપ જો સમર્થ હોય તો વાંચી શકો છો, પરંતુ દરેક વસ્તુ અઘરી હોય છે. મુખ્ય ગ્રંથ તો એની ટીકાઓ એટલે સરળ ભાષા કરીને સમજાવવામાં કોશિશ કરી હોય. તો મુખ્ય ટીકાઓ અને ભાષ્યો તો મધ્યકાળના આચાર્ય સાયણ અને હરિસ્વામીએ સતપથ બ્રાહ્મણ અને અન્ય બ્રાહ્મણ ગ્રંથો પર અજોડ ભાષ્યો લખ્યા છે, જેના વગર આ ગૂઢ વિધિઓ સમજવી અશક્ય છે. મિત્રો 13મો પોઈન્ટ, ફલશ્રુતિ અને નિષ્કર્ષ. તો આ ગ્રંથોના અધ્યયનથી મનુષ્યના તમામ સામાજિક અને વ્યવહારિક સંશયો એટલે કે શંકાઓ દૂર થાય છે. તેને કર્તવ્યનું જ્ઞાન લાદે છે, એટલે પોતાને શું કરવું અને શું ન કરવું. અને તેનું મન જ્યારે સંસારના મોહમાંથી મુક્ત થઈ જાય છે ત્યારે અરણ્યમાં જાય છે, એટલે કે પરમાત્મા તરફ વળે છે. તો આનો નિષ્કર્ષ કે બ્રાહ્મણ ગ્રંથો જો વેદના કર્મકોંડ એટલે કે હાથ પગ છે, તો આરણ્યકો એ વેદોનું હૃદય છે. આમ આ બંનેના માધ્યમથી જ વૈદિક જ્ઞાન પાકીને ઉપનિષદ રૂપી અમૃતનું ફળ બને છે. તો મિત્રો આ થઈ ઉપનિષદોમાં જતા પહેલાની રૂપરેખા. તો આ 14મો પોઈન્ટ, આગામી તબક્કાની સત્તાવાર જોખી. તો આપણે આપણી વેદ સંહિતા, 4 વેદ, 4 મહાવાક્ય, બ્રાહ્મણ અને આરણ્યક ગ્રંથોની દિવ્ય સફર પ્રથમ તબક્કો અહીં સત્તાવાર રીતે પૂરો થયો. હવે આપણે આવતીકાલથી બીજો તબક્કો શરૂ કરીશું. વેદાંત અને ઉપનિષદો તરફ વિધિવત આગળ વધીશું. તો વેદોનો આખરી નિષ્કર્ષ એટલે ઉપનિષદો મિત્રો. અને ઉપનિષદોમાં શું શું આવે એ ખાલી ઉત્સુકતાપૂર્વક જાણી લઈએ કે બ્રહ્માંડ શું છે, હું કોણ છું, આત્મા ક્યાં જાય છે. એમાં યમરાજ પાસે નચિકેતા નામના નાના બાળકે કયા 3 વરદાનો માગ્યા, મૃત્યુનું રહસ્ય કેવી રીતે જાણ્યું. તો આ બધું આપણે આગામી ભાગ ઉપનિષદ પરિચયમાં જાણીશું. તો મિત્રો હવે વિષય ખૂબ જ સરસ રીતે આગળ વધી રહ્યો છે. જો આ જ રીતે આપ સંપૂર્ણ સનાતન ગ્રંથના દરેક ધર્મ ગ્રંથનું આવી રીતે વિગતવાર સરળ ગુજરાતી ભાષામાં અધ્યયન કરવા માંગતા હોય તો ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. અને સાથે સાથે મિત્રો મારી નમ્ર વિનંતી છે, ગમે તો શેર, લાઈક, કોમેન્ટ કરજો, જેથી મારો ઉત્સાહ પણ જળવાઈ રહે અને વધુના વધુ હું આપને પીરસતો રહું. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવતીકાલે આપણે ઉપનિષદ પરિચય વિશેષ ભાગ મળીશું. ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે.